ગુજરાત રાજ્યના સફાઈ કામદારો માટે એક વર્ષ પહેલાં હું માલપુરથી ગાંધીનગર જ્યારે દંડવત પ્રણામ યાત્રા કરી હતી ત્યારે તાજપુર મુકામે મંત્રી મહોદય જે પ્રદીપભાઈ સાહેબ અને બંને મંત્રીઓ આવી અને ત્યાં પારણા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મુખ્યમંત્રી સાથે ત્રણ વાર બેઠક કરવામાં આવી હતી. મુખ્યમંત્રી સાહેબે પ્રદીપભાઈ સાહેબને સૂચના આપી હતી કે આજે સફાઈ કામદારોના પ્રશ્નો હલ કરો, પરંતુ આ દિન સુધી લગભગ અમે 50 ધક્કા ખાધ્યા છે, પણ એક પ્રશ્ન પણ સફાઈ કામદારોનો હલ નથી થયો. એ દુઃખજ ભરી બાબત છે. જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ પર લઘુત્તમ વેતન મળતું નથી, ઈપીએફ મળતું નથી, અને કોન્ટ્રાક્ટવાળા લોકો કરોડો રૂપિયાનું કૌભાંડ કરે છે, એ નિમિત્તે અમે યાત્રા કરી હતી, પણ એક પણ પ્રશ્ન હલ નથી થયો. તો આજે હું કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યો છું કે હું 3 મહિનાની 12 તારીખે હું અને મારા ધર્મપત્ની તાજપુર મુકામથી દંડવત પ્રણામ કરતાં કરતાં મુખ્યમંત્રીના ચરણોમાં કોટી વંદન કરવા માટે જવાના છે અને સાહેબને વિનંતી કરવાના છે કે સફાઈ કામદારોનો પ્રશ્ન હલ કરો. પણ સાહેબ પ્રશ્ન હલ નથી થયો. સાહેબ દુઃખ જ ભરી બાબત છે. દરેકના પ્રશ્નો હલ થાય છે, પણ સફાઈ કામદારોના પ્રશ્નો કેમ હલ થતા નથી? જે વર્ષોથી કામ કરતા હોય કર્મચારીઓને જ્યારે કાયમિકની ભરતી થાય ત્યારે એ લોકોને લેતા નથી, અન્ય લોકોની એસસી એસટી ઓબીસીની માઇનોરિટીની ભરતી થાય છે. જે રોસ્ટર બંધારણીય હક છે, પણ જે વર્ષોથી કામ કરતા હોય રોજમદાર, એ હાઈકોર્ટનો આદેશ છે કે જે વર્ષોથી કામ કરતા હોય એ લોકોને કાયમી કરવા જોઈએ. અને જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ પર ગુજરાતમાં એટલું ભ્રષ્ટાચાર છે, કૌભાંડ છે, જે કોન્ટ્રાક્ટર કરોડો રૂપિયા છેલ્લું અલ્ટિમેટ છે કે 12 તારીખે હું અને મારા ધર્મપત્ની ફેરથી આ તાપની જબરજસ્ત તાપ પડવાનો છે 4 મહિનામાં, એવા તાપની અંદર હું મારા જીવને દાવ ઉપર લગાવી દેવાનો છું. લાઈટ મસ્ત છે.